હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણે ગયા નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બે ચેપ્ટર આપણા જે છે પેપર નંબર 6 પેપર નંબર 2 તરુણાવસ્થાનું મનોવિજ્ઞાન, એની અંદર આપણે બે ચેપ્ટર કમ્પ્લીટ કર્યા હતા અને હવે આપણા બે ચેપ્ટર બાકી છે. એમ આપણું ત્રીજું છે તો કે આવેગનો વિકાસ, બરાબર છે. તો એની અંદર આપણે આવેગ એટલે શું, આવેગના જે નિયંત્રણ કઈ રીતે થાય છે એ બધું આપણે આ ચેપ્ટરની અંદર ભણવાનું છે. તો આપણે પહેલાં જાણીએ તો સામાન્ય રીતે જીવનનો આવિષ્કાર એટલે પ્રવૃત્તિ, બરાબર. પ્રવૃત્તિનો અંત એટલે શું થશે? મૃત્યુ, કે માનવીનું આ જગતમાં રહેવું નહીં, બરાબર છે. તો સજીવ પ્રાણી એ જે એક પણ કાર્ય પ્રવૃત્તિ છે એ કર્યા વગર રહી શકતો નથી. શા માટે? તો કે જીવન છે ને એ જ એક પ્રકારની પ્રવૃત્તિ છે કે વ્યક્તિ છે જીવન જીવે છે તો એને સતત ને સતત કાર્ય છે એ કરતું રહેવું પડે છે, બરાબર. તો આ પ્રવૃત્તિ પાછળના બે પ્રધાન પ્રેરકો છે, એટલે કે એની પાછળ બે પરિબળો છે ભાગ ભજવે છે, તો કે લાગણી અને આવેગ. લાગણી એટલે એવી કે કોઈ પણ વ્યક્તિને એકબીજા પ્રત્યેની જોવા મળતી હોય, બરાબર. અને આવેગ એટલે વ્યક્તિ પોતે અનુભવે છે તે, બરાબર. તો મેઇન છે એ એવું કહેવા માગે છે કે બાહ્ય રીતે ભલે અઠવાડિયા સુધી આવેગના આપણે અણસાર, ટૂંકમાં આપણે આવેગ અનુભવીએ છીએ એની આપણને ખબર નથી પડવા દેતા, પણ અમુક સમયે આવેગ છે એ હકીકતમાં આવેગ છે બાહ્ય અને આંતરિક બંને હોય છે, બરાબર છે. તે ગમે તે રીતે બહાર તો આવી જતા જોવા મળે જ છે. તો આવેગના અર્થ વિશેની આપણે ટૂંકમાં વાત કરીએ તો આવેગને અંગ્રેજીમાં ઇમોશન કહેવામાં આવે છે, બરાબર છે. EMOTION. ઇમોશન શબ્દ છે તે લેટિન શબ્દ ઇમોવર પરથી, બરાબર છે, ઉતરી આવેલો છે, જેનો ઇમોવરનો અર્થ શું થશે? તો કે ઉત્તેજિત કરવું અથવા તો શુદ્ધ કરી દેવું, એવો અર્થ આવેગનો થાય છે. ને સામાન્ય રીતે આપણે આવેગને કહીએ તો આપણા જીવનમાં ખળભળાટ મચાવી દેવું, બરાબર, એક પ્રકારનો ઉશ્કેરાટ. એટલે જ આવેગ એ સમગ્ર ચેતાતંત્રની શુદ્ધાવસ્થા છે અથવા તો ચેતાતંત્રની ક્રિયાશીલતા છે. કેવું? તો કે સમગ્ર ચેતાતંત્ર, બરાબર. આવેગ છે એ આવે છે, સુખનો આવેગ આવે તો વ્યક્તિ એકદમ ખુશ થઈ જશે, જ્યારે દુઃખનો આવેગ આવશે તો વ્યક્તિ છે રડવા લાગશે, બરાબર. ભય, ક્રોધ, ખુશી, કેટલા બધા આવેગો છે. આપણે પડે ને પડે દરેક મનુષ્યમાંથી એક પણ મનુષ્ય માણસ છે એવો નહીં હોય કે જે આવેગ નહીં અનુભવતો હોય. દરેક વ્યક્તિ, નાનીથી માંડીને મોટી વૃદ્ધ વ્યક્તિ હંમેશા આવેગ છે, જીવન જીવે છે ત્યાં સુધી એ આવેગ હંમેશા અનુભવે છે, બરાબર છે. તો હવે આપણે આવેગ છે એ આપણા શરીર અને માનસિક સ્વાસ્થ્ય સાથે કેવી? તો કે જોડાયેલી જટિલ માનસિક ક્રિયા છે, બરાબર છે. તો હવે આપણે આવેગની વ્યાખ્યાઓ વિશેની વાત કરીએ તો આપણે હમણાં વાત કરી મેં તમને કે ઉત્તેજિત થવું અથવા તો ગભરાઈ જવું, બરાબર છે. વ્યક્તિ ડરનો આવેગ અનુભવે તો ગભરાઈ જાય, ભડકવું. તો આવી રીતના જે વ્યક્તિનું વર્તન છે એની અંદર આવેગ ઉત્પન્ન થાય છે, બરાબર છે. આવેગ ઉત્પન્ન થાય એટલે વ્યક્તિના વર્તન ઉપર અસર થતી જોવા મળે છે. તો વુડવર્થ અને હાફડિંગ એ એવું કહેવા માગે છે કે આવેગમાં છે ને અચાનક લાગણી ઉત્પન્ન થાય, બરાબર. સમગ્ર રીતે મન છે વ્યગ્ર થઈ જતું હોય, પછી એની જે સંવેદનશીલતા છે એ અથવા તો સ્વાભાવિક સંગઠન અથવા તો સંવેદનશીલ છે એ અમુક રીતે અમુક પ્રકારની અંદર આવી જાય છે, બરાબર. વ્યક્તિને ગમે ત્યારે ગમે તે આવે પરિસ્થિતિ પ્રમાણે ઉત્પન્ન થઈ શકે છે. તો હવે જોઈએ આપણે વુડવર્થે જે આપેલી આવેગની વ્યાખ્યા છે એના વિશેની વાત કરું તો કે આવેગ એટલે સમગ્ર ચેતાતંત્રની શુદ્ધા અવસ્થા. આપણું સમગ્ર ચેતાતંત્ર છે એની શુદ્ધા અવસ્થા, આપણા ચેતાતંત્ર સાથે આવેગો છે સંકળાયેલા છે, બરાબર છે. પછી તો એની વ્યાખ્યાની વાત કરીએ તો આપણા શરીરની અંદર જે ખળભળાટ અનુભવે છે, દાખલા તરીકે આપણે તળાવની અંદર કે ગમે તે નદીની અંદર પાણી ભરેલું હોય ને એ શાંત પાણીની અંદર તમે પથ્થર ફેંકો તો એ ખળભળાટ અનુભવશે, બરાબર. એના જે તરંગો છે
એ છેક કિનારા સુધી આવતા જોવા મળશે. તો આમ આપણા શરીરની અંદર આવેગ ઉત્પન્ન થવાથી આપણા મન અને શરીર સહિત આપણું ચેતાતંત્ર છે એ પણ ખડભડી ઉઠે છે ટૂંકમાં. ત્યારબાદ પીટી યંગ એ આવેગની વ્યાખ્યા આપતા કહે છે કે આવેગ એ વ્યક્તિના સમગત્યા શુદ્ધ કરતા તીવ્ર ખળભળાટ છે. તેનું મૂળ મનોવૈજ્ઞાનિક છે. તેમાં વર્તન, ચેતન, અનુભવો અને આંતરિક શારીરિક ક્રિયાઓ પણ સમાયેલી છે. કે વ્યક્તિ છે એની આંતરિક ને શારીરિક ક્રિયાઓ કેવી ઝડપી બની જાય. ક્યારે? તો કે આવેગ ઉદ્ભવે ને ત્યારે. એનાથી શું થાય છે કે આપણે અંદર જે આવેગ ઉદ્ભવે છે ને એટલે આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે ને એની અંદર જે સ્ત્રાવ વહેતો હોય એ ઝડપી બની જાય. દાખલા તરીકે શ્વાસ છે, રુધિરાભિસરણ તંત્ર છે, પછી આપણા જે હૃદયના ધબકારા છે નાડીના, બરાબર છે, એ પણ ઝડપી બની જાય. પછી માનસિક તણાવ વિશેની વાત કરું તો માનસિક તાણ તીવ્ર બની જાય. તો આમ શારીરિક અને માનસિક બંને અસર આપણા જીવનને તીવ્ર બનાવે છે. બરાબર છે. આપણા સમગ્ર જીવનમાં છે તો કે આવેગ ઉદ્ભવે છે એટલે આપણા શારીરિક ને માનસિક આપણું જે જીવન છે એને ટૂંકમાં આવરી લે છે. ત્યારબાદ આપણે આવેગના સ્વરૂપ વિશેની વાત કરીએ તો આવેગ એ જટિલ માનસિક પ્રક્રિયા છે. મેં તમને હમણાં આગળ વાત કરી હતી થોડીક વાર પહેલાં કે આવેગ છે એના સ્વરૂપને સમજવું એના માટે સંપૂર્ણ એના સ્વરૂપને આપણે સમજવું છે તો 4 પાસાને આપણે પહેલાં સમજવા પડે. તો પહેલું આપણું પાસું છે તો કે ઉદ્દીપક અને તેનું પ્રત્યક્ષીકરણ. આવેગ છે એ કોઈ પણ ઉદ્દીપક પ્રત્યક્ષીકરણના લીધે અનુભવે છે. દાખલા તરીકે બાળક છે એની માતાને જોવે છે તો તરત એ આનંદ અનુભવે છે. બરાબર છે. એવી રીતના તો કડક શિક્ષકને જોતા એ શું થાય તો કે ભય અનુભવે. કે એને સજા કરતો શિક્ષક હોય તો એને બાળક જોશે તો એ શું કરશે તો કે ભય અનુભવશે એક પ્રકારનો. ત્યારબાદ માનસિક અનુભવ વિશેની વાત કરું તો આવેગના અનુભવ સાથે જે સુખદાયક, દુઃખદાયક કે આનંદદાયક જે માનસિક અનુભવ થાય છે એનાથી શું થાય છે તો કે ગુસ્સો, પ્રેમ એ બધું સંકળાયેલું છે. ગુસ્સો આવે તો દુઃખની લાગણી થાય, પ્રેમ આવે તો સુખની લાગણી થાય. બરાબર છે. આ માનસિક રીતે જોડાયેલું છે એટલા માટે. ત્યારબાદ છે બાહ્ય વર્તનરૂપ અભિવ્યક્તિ. કે આવેગ છે ઉત્પન્ન થાય ત્યારે એની બાહ્ય પરિબળો છે એમાં વર્તનમાં જોવા મળે છે. દાખલા તરીકે વ્યક્તિ છે એને ગુસ્સો આવે ને તો એકદમ લાલ થઈ જાય, મુઠ્ઠીઓ વાળે, બરાબર, હોઠ દબાવે, એવી રીતના તો કે એની આંખની ભમરો છે ચડી જાય, બરાબર છે, મોટી આંખો કરવી કહીએ ને, કાં તો કે લાલ આંખો કરવી, એ રીતે. ત્યારબાદ ચોથું તો કે આંતરિક શારીરિક ફેરફારો. મેં તમને વાત કરી હતી કે આવેગ છે ઉત્પન્ન થાય ને એટલે આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો બંને જવાબદાર છે. બરાબર છે. તો અહીંયા આપણે બાહ્ય પરિબળોની હમણાં વાત કરી, હવે આપણે આંતરિક પરિબળોની વાત કરીએ. તો કે આવેગ જ્યારે ઉત્પન્ન થાય ત્યારે આંતરિક જે પ્રવૃત્તિઓ થાય છે એમાં પણ ફેરફાર થાય છે. દાખલા તરીકે ભય, ક્રોધ છે એ ઉત્પન્ન થાય તો હૃદયના ધબકારા છે, લોહીનું જે પરિભ્રમણ છે એકદમ ઝડપી બની જાય છે. બરાબર. તો આમ આવેગનો અનુભવ છે એ એક પ્રકારનો કેવો છે તો કે તીવ્ર છે. બરાબર. તો આમ માનસિક અને શારીરિક જે પણ કાંઈ પણ પ્રવૃત્તિઓ છે એનો મોટે ભાગે એકબીજાનું સંયોજન થયેલું છે અથવા તો આવેગ સમયે થાય છે એવું આપણે કહી શકીએ છીએ. તો આ આપણે આવેગના સ્વરૂપ વિશેની વાત કરી. હવે આપણે આવેગના નિયંત્રણ પરની વાત કરીએ. તો આવેગના નિયંત્રણ ઉપરની તમને વાત કરતાં પહેલાં સામાન્ય રીતે ટૂંકમાં સમજાવું તો મિત્રો, આવેગ ઉત્પન્ન થાય, દાખલા તરીકે ક્રોધનો આવેગ છે એ માણસની અંદર, વ્યક્તિની અંદર ઉત્પન્ન થાય છે, પણ તમે મોટાભાગના વ્યક્તિને એવા જોશો કે એને એના ગુસ્સા પર નિયંત્રણ હોતું નથી, કંટ્રોલ રાખી શકતા નથી. કાં રડવાનો આવેગ હોય, રડે છે, દુઃખનો આવેગ છે તો એના દુઃખના આવેગ પર એને નિયંત્રણ રહેતું નથી. તો વ્યક્તિએ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેવું હોય તો એને એના આવેગ ઉપર નિયંત્રણ રાખતા શીખવું જરૂરી છે. આવેગ ઉપર નિયંત્રણ રાખવાથી
વ્યક્તિનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય છે એની હાનિકારક અસર થઈ શકે છે અને નુકસાન સારી અસરે પણ થઈ જાય, ઘાતક, વિઘાતક અને ઘાતક બંને અસર થઈ શકે છે ટૂંકમાં, બરાબર. સારી અને નરસી બંને ટૂંકમાં. તો નાના બાળકો છે એ એના આવેગ ઉપરથી નિરંકુશ થઈ જાય, ટૂંકમાં એના આવેગ ઉપર એ નિયંત્રણ નથી રાખી શકતા, એ વાત બરાબર છે. પણ મોટી વ્યક્તિ છે આવેગ ઉપર નિયંત્રણ ન રાખી શકે તો એના જે આવેગના નિયંત્રણો છે એનાથી શું થાય છે તો કે એને હાનિકારક ક્યારેક અસર થઈ શકે છે અને ક્યારેક સારી અસર થતી જોવા મળે છે. તો આવેગના નિયંત્રણ ઉપર આપણે રાખવા માટે કુલ 4 બાબતો છે તે મહત્વની છે. એ આપણે જોઈએ તો કે દુઃખદ આવેગો ઉત્પન્ન કરતી પરિસ્થિતિને દૂર કરવા પ્રયત્ન કરવો. દાખલા તરીકે બાળકને ભૂખ લાગી હોય અને નીંદરમાં સૂતું હોય તો એ બાળક છે એ ટૂંકમાં એનો ક્રોધ આવે છે, નીંદરમાંથી જાગી જશે, બરાબર છે. તેનો સ્વભાવ ચીડચીડિયો થઈ જાય છે, ભૂખ શાંત થઈ જાય એટલે વ્યક્તિ શાંત થઈ જશે. બાળક હશે તો પણ એ રડતું હશે, બરાબર છે, અને ભૂખ લાગી હશે કે તરસ લાગી હશે તો એ બોલી નથી શકતું કે વ્યક્ત નથી કરી શકતું કે મને ભૂખ લાગી છે. હા, સમજણું બાળક છે, બોલી શકે છે બાળક, તો એ પોતે કહી શકશે કે ઈશારા દ્વારા કે બોલીને, બરાબર છે, કે મને ભૂખ લાગી છે. તો આમ આપણા જે કાંઈ પણ આવેગો ઉત્પન્ન થાય છે એને આપણે દુઃખદ આવેગો છે એ જે ઉત્પન્ન કરતી જ જે પરિસ્થિતિ હોય ને દૂર કરવી, જેનાથી આપણે આવેગ ઉપર છે નિયંત્રણ મેળવી શકીએ અને આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને આપણે શું કરી શકીએ તો કે આપણે સ્વસ્થ રાખી શકીએ, એટલા માટે થઈને, બરાબર છે. ત્યારબાદ છે આવેગનો પ્રત્યુત્તર આવેગથી ન આપો. તો કે આગથી આગ બુਝે, આગ લાગેલી હોય ત્યાં તમે આગ નાખવા જાઓ તો આગ વધે કે ઠરે? તો આવેગ ઉત્પન્ન થયેલો હોય તો એની સામે બીજો આવેગ ઉત્પન્ન થવા દેવાય નહીં. કે દાખલા તરીકે શિક્ષક ગુસ્સે થયું હોય તો બાળકને સામે ગુસ્સે થવાય નહીં. તો શું થાય છે તો કે બાળકનું પણ ગુસ્સા ઉપર નિયંત્રણ નથી રહી શકતું અને પછી બાળક છે એ શું કરે છે તો કે નફરતની લાગણી ઉત્પન્ન કરે છે. તો ગુસ્સે થાય ત્યારે 1 થી 10 સુધી ગણવું, એનાથી શું થાય છે આપણો ગુસ્સો છે એ શાંત થઈ જાય. ગમે તે 2 વ્યક્તિ હોય એમાં ઝઘડતી હોય તો આપણે કહેવત છે ને કે એક વ્યક્તિ નમતું મૂકી દેશે, બરાબર, તો આપોઆપ એ ઝઘડો છે શાંત થઈ જશે, ટૂંકમાં એવી રીતના. ત્યારબાદ છે આનંદદાયક અને સુખદ આવેગો પ્રેરે એવી તકો ઊભી કરવી. બાળકને જે આવેગો સંતોષી એવા કાર્ય કરવામાં લગાડવું અથવા તો ક્રોધને ભય ઉત્પન્ન થાય એ ન ઉત્પન્ન થાય, એ પરિસ્થિતિ એવી ઉત્પન્ન ન થાય એ ધ્યાન રાખવું, બરાબર છે. કે એનાથી શું થશે તો કે બાળક છે એને જે ગમતી પ્રવૃત્તિ કરશે ને તેની અંદર આવેગ છે ઉત્પન્ન સારા થશે, બરાબર. ક્રોધ, ભય એવા આવેગો છે જે નુકસાન પહોંચાડે એવા આવેગો ઉત્પન્ન થઈ શકશે નહીં. ટૂંકમાં એના વર્તનમાં એ ઈચ્છનીય અને એના વર્તનને સ્વભાવમાં એ જે રીતે ઈચ્છે એ રીતે એ બાળક છે એ ફેરફાર કરી શકે છે અને એના સ્વભાવને એ બાળક પોતે શાંત પણ બનાવતા શીખી શકે છે. ત્યારબાદ છે કૌશલ્યો, શોખ અને અભિરુચિ કેળવવા. જે બાળકને જે ક્ષેત્રની અંદર હશે, દાખલા તરીકે સંગીતમાં છે, નૃત્યમાં છે, બરાબર, જેની અંદર હશે એમાં એને યુવાનોને એમાં છે ને આંતરિક આવેગ ટૂંકમાં એમાં અતિરેક ના જોવા મળતો, એને ગમતું હોય ને એ કાર્ય કરે તો એમાં ખુશ જ રહેશે, બરાબર. આપણને ના ગમતું કોઈ કાર્ય જબરજસ્તીથી કરાય તો શું થાય છે કે આપણને ગમતું નથી, બરાબર, આપણને ગુસ્સો આવે છે, આપણો સ્વભાવ છે કેવો તો કે ચીડચીડિયો થઈ જાય. તો આ રીતના. ત્યારબાદ આવેગોને સમજવાનો પ્રયત્ન કરો. આપણે આપણા આવેગોને સમજવાનો પ્રયત્ન કરીશું તો એનાથી શું થશે કે આપણી જે પરિસ્થિતિ છે ક્રોધના આવેગને ઉત્પન્ન થઈને થશે જ નહીં. આપણે આપણા આવેગને સમજી શકશું ને તો ટૂંકમાં આપણને જે નુકસાનકારક અસર થવી જોઈએ ને એ થઈ શકશે જ નહીં, બરાબર. ક્રોધનો આવેગ ઉત્પન્ન થાય તો વ્યક્તિનું જે કામ થતું હોય એ બગડી જાય છે. ઘણી વખત જોઈએ ને તો આપણે ગુસ્સો કરીએ તો આપણું કામ થતું હોય એ બગડી જાય અને પ્રેમથી કરવા જઈએ તો એ થઈ શકે છે. આમ ક્રોધ છે એ નુકસાનકારક આવેગની અંદર આપણે એને લઈ શકીએ છીએ અને સુખ છે કે ખુશી છે એને આપણે સુખદ આવેગની અંદર આપણે લઈ શકીએ છીએ. ત્યારબાદ પરાનુભૂતિનો આસ્વાદ લેતા શીખો. વ્યક્તિને જ્યારે ગુસ્સો આવે ને તો એ શું કરે છે કે દાખલા તરીકે એની જગ્યાએ આપણે પોતે હોઈએ તો આપણે સામેવાળી વ્યક્તિ સાથે આપણે એવું વર્તન કરીએ તો આપણે એવું સમજવું કે એની જગ્યાએ હું હોઉં તો એનાથી પણ આપણને બીજાની લાગણીઓને આપણે સમજતા શીખી શકશું, બરાબર.
ત્યારબાદ ભાવ લક્ષ્યાંતર વિકસાવો. કોઈ પણ આવેગ છે ખરાબ નથી, પણ એને જે ઉર્ધ્વીકરણ એટલે કે આપણે જેને પ્રગટ કરીએ છીએ ને એ સૌથી મહત્વનું. દાખલા તરીકે બહારના જે આવેગો ઉત્પન્ન થાય છે, ક્રોધ કરવાને બદલે આપણે આપણી કુટેવો જ છે એને સુધારવાનો પ્રયત્ન કરીએ તો આપણા ભાવો છે એને આપણા લક્ષ્યાંતર તરફ આપણે એને સારી સારી બાબતોમાં ઉમેરી શકીએ છીએ. તો આવેગ નિયંત્રણ માટે બીજા કેટલાક સૂચનો છે જે નીચે મુજબના છે. તો કે આત્મશ્રદ્ધા કેળવો અને પરિસ્થિતિ ગમે તેવી આપણી અંદર આપણે આત્મો એટલે કે આત્મવિશ્વાસ કેળવો, શ્રદ્ધા એટલે વિશ્વાસ કેળવવો અને પરિસ્થિતિ અનુકૂળ થતાં શીખવું. ત્યારબાદ આપણા ધ્યેયની પ્રાપ્તિ માટે આપણે હંમેશા કાર્યશીલ રહેવું. પછી વિનોદ વૃત્તિ કેળવવી, હંમેશા હસતા રહેવું અને પરિસ્થિતિને પણ હસીને સ્વીકારવી ગમે તેવી હોય. એક ક્ષેત્રમાં નિષ્ફળતા મળે તો બીજા ક્ષેત્રમાં સિદ્ધિ જરૂર મળે છે છે. તો આ આપણે આવેગના નિયંત્રણ વિશેની, એના સ્વરૂપ વિશેની અને આવેગના અર્થ વિશેની વાત કરી. હવે જ્યારે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું ત્યારે આપણે આવેગના જે ભાવોને એ છે એના વિશેની આગળ સવિસ્તાર ચર્ચા કરીશું મિત્રો.